हटड़िए तारे उधार केटलो रे हरिनी हटड़िए तारे उधार केटलो रे नथी रे खबर के तारे जीववानो केटलो रे पापने रे पुण्यनी घड़ियो केटली घड़ी लेने माटी नो रे मन खो तारो माटी रे थवानो रे माटी नो रे मन खो तारो माटी रे थवानो रे कोई नहीं हारे अंते एकलो जवानो रे खोटा रे विचारो तारे हये थी हड़ी लेने पड़से रे अंधारा दिल मां दीवड़ा करी ले पड़से रे अंधारा दिल मां दीवड़ा करी ले स्वार्थ नारे सगपण झूठा नथी कोई कोई नु रे स्वार्थ नारे सगपण झूठा नथी कोई कोई नु रे बिना रे गोविंद ना गुणला काम नथी कोई नु रे सरजन हारा साथे फेरा तू खरी लेने पड़से रे अंधारा दिल मां दीवड़ा करी ले पड़से रे अंधारा दिल मां दीवड़ा करी ले पावरे भजन ना दिल मां दीवड़ा करी लेने पड़से रे अंधारा दिल मां दीवड़ा करी ले पड़से रे अंधारा दिल मां दीवड़ा करी ले નાન બાપા આપા આપા મને બચાવો આપા બચાવવા વાળો તો હજાર હાથ વાળો છે મારા ભાઈ હરિના દરબારમાં હરિવર સિવાય બીજા કોઈથી ડરવાનું ના હોય પણ એ કાળમુખો મને જીતો નહીં છોડે આપા ભોળામુખી બાપાની સોળમાં સંતાઈને તે તો બાવાના હાથમાં બેડિયું નાખી દીધી ખોટાલ આપા બાવા ધર્મના નિયમધારી તમે આ પવિત્ર આંગણે આવી ભોળા માનવીને મોતનો ભો બતાવો છો બા નહીં બાપા આ ખુટ્ટલ ગોરી સરકારનો બાતમીદાર થઈને આ બાવાને પકડાવવા માંગે છે અરે બાવા ગોરી સરકાર તો શું ધરતીનો ધણી આવે તોય તારો વાળ વાંકો થાય એમ નથી જ્યાં સુધી તું ધર્મ અને નિયમની ધજા ફરકાવતો રહીશ ત્યાં સુધી તને ઊની આંચ નહીં આવે મારા બાપલા આ રઝળપાટની જિંદગીમાં ધર્મની ટેક તો પાડું છું બાપા પણ સાંજને સવાર ઘોડા માથે સવારી હોય ત્યારે એ ટેક કેમ પડાય શેની ટેક આપા સૂરજ દાદાને નમણું કરવાની વેરાન વગડામાં ન હોય દિવેલ કે ન હોય દિવેટિયું હું પૂજા કેમ કરું આપા બસ આટલી જ વાત છે જય કાળિયા ઠાકર આપા બાવા લે આ દિવેટ્યું હરિના નામનું દિવેટ્યું એમાં નહીં તો તારે વાટ કે દિવેલ પૂરવાની જરૂર પડે જ્યારે સુરત દાદાની સામે હાથ જોડીને પ્રણામ કરીશ ત્યારે આપોઆપ ધન્ય હો પણ એક વાતનું ધ્યાન રાખજે બાવા જેથી તારા હાથે આ સતનો દીવો ન પ્રગટે એથી તું એટલું સમજી લેજે કે તારે અને મોતને હાથ વેતનું છેટું છે આપા તમ જેવા સંતના સથવારા હોય તો આ બાવાને મોતનો ભય ક્યાંથી બોલો ચલાળા વાળા આપા દાનાનો જય ના ભાઈ ના જય બોલાવવો હોય તો બોલાવો કાળિયા ઠાકરનો જય કાળિયા ઠાકરનો જય ભલે એ કોણ ભરી લો બધા દાણા નહીં બાપા હમ પર દયા કરો
રાત દી કાળી મજૂરી કરી આ પેટે પાટા બાંધી અને આ પાક ઉતાર્યો છે. આમ તમે જૂટવી જાશો તો મારા ચૈયા છોકરા શું ખાશે? રાજનો ભાગ ભર્યા પેલા છોકરાઓના પેટ ભરવાની વાતો કરે છે રામખોર. બાપુ, રાજનો ભાગ તો કાલે હું ગાડું ભરીને ગઢમાં ઠલાવી આવ્યો. હવે સાવકારનો દીકરો થાવા